નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ડીસી સર્કિટ્સના આ પાર્ટની અંદર થેવેનિયન્સ થિયરમ વિશે વાત કરીશું. એટલે કે થેવેનિયન્સ થિયરમ માટેનું સ્ટેટમેન્ટ શું છે તેમજ થેવેનિયન્સ થિયરમને કોઈ પણ એક એક્ઝામ્પલ સાથે આપણે સમજીશું. અને કોઈ પણ નેટવર્કને સોલ્વ કરવું હોય તો થેવેનિયન્સ થિયરમ માટેના કયા તમારે સ્ટેપ છે એ ધ્યાનમાં રાખવા પડે એમના વિશે આપણે આજે સમજીશું. તો ચાલો મિત્રો, વિદ્યાર્થી મિત્રો, થેવેનિયન્સ થિયરમનું સ્ટેટમેન્ટ વિશે વાત કરીએ આપણે. હવે ઘણી વખત કોમ્પ્લિકેટેડ નેટવર્કમાં કોઈ એક એલિમેન્ટમાંથી પસાર થતા કરંટની કિંમત તમારે જાણવી બહુ જ જરૂરી છે. જો આ માટે આખી સર્કિટની એનાલિસિસ કર્યા વગર થેવેનિયન્સ થિયરમનો ઉપયોગ કરીને જરૂરી કોમ્પોનન્ટમાંથી કેટલો કરંટ ફ્લો થાય છે અથવા તો એની એક્રોસના વોલ્ટેજ છે તમે ઇઝીલી જાણી શકો એટલા માટે થેવેનિયન્સ થિયરમ છે એ યુઝ થાય છે. તો હવે થેવેનિયન્સ થિયરમનું આપણે સ્ટેટમેન્ટ સમજીએ. તો સ્ટેટમેન્ટ શું છે એ પહેલાં થેવેનિયન્સ થિયરમ કઈ જગ્યા ઉપર એપ્લિકેબલ છે જો તો કે ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક સર્કિટ હોય એમની અંદર ડિઝાઇનિંગ માટે તમે થેવેનિયન્સ થિયરમનો એપ્લિકેબલ કરી શકો. તો હવે એનું સ્ટેટમેન્ટ જોઈએ તો સ્ટેટમેન્ટની અંદર શું છે કે ઘણા એનર્જી સોર્સ અને રજિસ્ટન્સની બનેલી કોઈ નેટવર્ક હોય તો તેના ઓપન સર્કિટ ટર્મિનલ તરફથી જોવાનું. ઓપન સર્કિટ ટર્મિનલ તરફથી જોઈ તેને એક જ વોલ્ટેજ સોર્સ VTHની સિરીઝમાં એક જ ઇક્વાવેલન્ટ રેઝિસ્ટન્સ RTHથી દર્શાવવામાં આવે છે. આવું છે એ થેવેનિયન્સ થિયરમનું કંઈક સ્ટેટમેન્ટ છે. વેર VTH એ થેવેનિયન્સ ઇક્વાવેલન્ટ વોલ્ટેજ સોર્સ, એટલે કે ટર્મિનલ જે કોઈ પણ બે ટર્મિનલ તમે લેતા હોય તો એ ટર્મિનલ વચ્ચેની એક્રોસના ઓપન સર્કિટ વોલ્ટેજ. એવી જ રીતે RTH છે એ થેવેનિયન્સ ઇક્વાવેલન્ટ રેઝિસ્ટન્સ, એટલે કે જ્યારે બધા વોલ્ટેજ સોર્સને તમે ઝીરો કરેલા હોય અથવા તો તેના ઇન્ટરનલ રેઝિસ્ટન્સની રિપ્લેસ કર્યા હોય ત્યારે જે કોઈ પણ બે ટર્મિનલ વચ્ચેનો ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ છે એ તમને મળતો હોય. RTH અને VTH એ પ્રમાણે VTHQ અથવા તો ETHQ એમના ઉપરથી આપણે જોવાનું છે. તો હવે આપણે જોઈએ કે થેવેનિયન્સ થિયરમ છે એ એપ્લિકેબલ કઈ રીતે થઈ શકે છે. હવે આપણે એક્ઝામ્પલ થ્રુ સમજીએ થેવેનિયન્સ થિયરમ. તો જો થેવેનિયન્સ થિયરમ સમજવા માટે તમારે એક સિમ્પલ સર્કિટ કન્સિડર કરવી પડે. તો તમને એક બાજુમાં સર્કિટ બતાવેલી છે, એમની અંદર અલગ અલગ 3 રજિસ્ટર, એક તમારો લોડ રજિસ્ટર આપેલો છે અને એક વોલ્ટેજ સોર્સ છે. તો પહેલાં શું કરવાનું કે તમારે જે લોડ રજિસ્ટન્સ છે એનો કરંટ છે એ ફાઇન્ડ કરવો પડે, એટલે કે ઇક્વાવેલન્ટ રજિસ્ટન્સ અને ઇક્વાવેલન્ટ વોલ્ટેજ સોર્સ. તો તમારે શું કરવાનું કે એ જ કન્સિડર કરવા માટે તમારે ઓપન સર્કિટ કરવી પડે. તો ઓપન સર્કિટ કરવા માટે શું કરવાનું કે તમારો જે લોડ રજિસ્ટર આપેલો છે એને રિમૂવ કરી દેવાનો. જો ત્યાંથી રિમૂવ કરી દીધો એટલે VTH ઇક્વાવેલન્ટ રેઝિસ્ટન્સ. તો તમારી ક્લોઝ લૂપ માટેની સાયકલ થઈ ગઈ એ ઓનલી આટલી પૂરતી જ સાયકલ થઈ ગઈ ને એટલો જ કરંટ છે એ તમને મળશે. તો તમે લોડ રેઝિસ્ટન્સ એ ફાઇન્ડ કરી શકો અને તમારો ઇક્વાવેલન્ટ વોલ્ટેજ કેટલો મળે છે VTH થેવેનિયન્સ ઇક્વાવેલન્ટ વોલ્ટેજ એ પણ ફાઇન્ડ કરી શકો. તો હવે એ કેટલો તમને મળે તો ઇક્વેશન અહીંયા બતાવેલું છે કે VOC એટલે આ સાઈડથી તમે જુઓ ત્યારની વાત છે ઓપન સર્કિટ ટર્મિનલ તરફથી. તો VOC ઇઝ ઇક્વલ ટુ I ઇન્ટુ R3 ઇઝ ઇક્વલ ટુ VS ડિવાઇડેડ બાય R1 પ્લસ R3 ઇન્ટુ R2. આવું તમને છે એ ઓપન સર્કિટ વોલ્ટેજ છે એ મળતા હોય. હવે એના ઉપરથી તમને ઓપન સર્કિટ વોલ્ટેજ તો મળ્યા, એને તમે VTH થેવેનિયન્સ ઇક્વાવેલન્ટ તમારો જે વોલ્ટેજ છે એ કહી શકતા હોય. એવી જ રીતે તમારે RTH એ ફાઇન્ડ કરવો પડે, ઇક્વાવેલન્ટ રેઝિસ્ટન્સ થેવેનિયન્સ ઇક્વાવેલન્ટ રેઝિસ્ટન્સ. તો એ પણ તમારે ઓપન સર્કિટ ટર્મિનલ તરફથી જ જોવાનું છે. તો એ તમને કેટલો મળે તો RTH ઇઝ ઇક્વલ ટુ R2 પ્લસ R1 ઇન્ટુ R2 ડિવાઇડેડ બાય R1 પ્લસ R3. આટલો તમને છે ઇક્વાવેલન્ટ રેઝિસ્ટન્સ મળતો હોય. તો હવે તમારી આખી ઇક્વાવેલન્ટ સર્કિટ બની ગઈ. જો બાજુમાં તમે જોઈ શકો છો અને તમારો લોડ જે કનેક્ટ કરેલો છે RL એ તમારે પાછો સર્કિટની અંદર ઇમ્પ્લિમેન્ટ કરી દેવાનું. તો VTH ઇન્ટુ RTH અને RL. તો એવું થઈ ગયું. તો RL અને RTH છે આ તમારી એક ઇક્વાવેલન્ટ સર્કિટ થઈ ગઈ આખી. એ બંને સિરીઝમાં થઈ જાય તો વોલ્ટેજ સોર્સ, તો એના ઉપરથી તમને તમારો કાંઈક કરંટ છે એ કરંટય મળી શકતો હોય. તો IL ઇઝ ઇક્વલ ટુ કેટલો મળે લોડ કરંટ VTH ડિવાઇડેડ બાય RTH પ્લસ RL. આવું ઇક્વેશન છે એ કરંટ માટેનું તમને મળતું હોય. વેર VTH શું છે તમારો થેવેનિયન્સ ઇક્વાવેલન્ટ વોલ્ટેજ. એ શું છે કે ઓપન સર્કિટ તમારી AB કન્સિડર કરી છે તો AB ટર્મિનલ જે છે એમની વચ્ચેના વોલ્ટેજ છે. એવી જ રીતે RTH તો એ થેવેનિયન્સ ઇક્વાવેલન્ટ રેઝિસ્ટન્સ છે
એ તમે સોર્સ કનેક્ટ કરેલો છે, અને RL છે એ તમારો લોડ રેઝિસ્ટન્સ. હવે તમારે સ્ટેપ કયા કયા યાદ રાખવા પડે. જો સ્ટેપ યાદ રાખવા માટે તમારે સિમ્પલ સર્કિટ પહેલી છે એ જોવાની. તો શું કરવાનું ફર્સ્ટ સ્ટેપ? તો ફર્સ્ટ સ્ટેપની અંદર શું છે કે તમારે લોડ રેઝિસ્ટન્સ આપેલો હોય RL ને રિમૂવ કરી દેવાનો સર્કિટમાંથી. પછી શું કરવાનું કે એની જગ્યાએ તમારે એનો ઇન્ટરનલ રેઝિસ્ટન્સ હોય એ કંઈક મૂકી દેવાનો. સ્ટેપ નંબર 2. હવે સ્ટેપ નંબર 3 આવે કે જે તમારો સોર્સ આપેલો હોય, આઈડિયલ સોર્સ હોય, વોલ્ટેજ સોર્સ હોય તો શોર્ટ સર્કિટ, અને કરંટ સોર્સ હોય તો ઓપન સર્કિટ. એ પ્રમાણે તમારે કન્સિડર કરી લેવાનું. અને સ્ટેપ નંબર 3. સ્ટેપ નંબર 4. સ્ટેપ નંબર 4ની અંદર શું છે કે થેવેનિયન્સ ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ કેટલો મળે છે એ રેઝિસ્ટન્સ ફાઇન્ડ કરો છો. અને સ્ટેપ નંબર 3ની અંદર તમે તમારો ઇક્વિવેલન્ટ વોલ્ટેજ ફાઇન્ડ કરતા હોય. એવી જ રીતે સ્ટેપ નંબર 5ની અંદર શું છે કે લોડ રેઝિસ્ટન્સ છે એ પાછો તમને થેવેનિયન્સ ઇક્વિવેલન્ટ વોલ્ટેજ મળ્યો હોય ને થેવેનિયન્સ ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ મળ્યો હોય તો એ બંનેની સાથે કનેક્ટ કરી દેવાનો. કનેક્ટ કરી દો એટલે તમારી આખી સર્કિટ છે એ કમ્પ્લીટ થઈ જતી હોય. અને એ થેવેનિયન્સ થિયરમનો તમે ઉપયોગ કરી અને નેટવર્કને ઇઝીલી સોલ્વ કરી શકો. એટલા માટે તમને કરંટ હોય અથવા તો વોલ્ટેજ હોય તો એ કોઈપણ એલિમેન્ટમાં નેટવર્કની અંદર તમને કેટલો મળે છે એ તમે ફાઇન્ડ કરી શકો અને ઇઝીલી એપ્લાય કરી શકો આની અંદર. તો તમે જુઓ છો કે થેવેનિયન્સ ઇક્વિવેલન્ટ સર્કિટ છે એ આખી કેવી થઈ ગઈ, એકદમ ઇઝી વેમાં સોલ્વ થઈ ગઈ. એટલે કોમ્પ્લિકેટેડ નેટવર્ક હોય તો તમે ઇઝીલી એને સોલ્વ કરી શકો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.